ભેંસ તાત્કાલિક વેચવાની છે વિરમભાઈને। વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ભેંસની બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। ભેંસ છે સોજી ભેંસ તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે। આ ભેંસ અમુક જ દિવસની અંદર વેચાઈ જશે, તો તાત્કાલિક ભેંસના માલિક વિરમભાઈનો કોન્ટેક કરી લેજો। ભેંસના વેતરની વાત કરું તો ત્રીજા વેતરની અંદર આ ભેંસ છે અને 10 દિવસની કાચી એટલે કે વ્યાવાની અંદર માત્ર 10 જ દિવસની વાર છે। સાવ સોજી ભેંસ છે। તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પહેલા વિરમભાઈનો કોન્ટેક કરજો। વિરમભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, તમારે વિડીયો પૂરો જોતો રહેવાનો છે। સારી ભેંસ છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો। ભેંસ આગળના વેતરમાં 10 લીટર ભેંસનું એક ટાઈમનું દૂધ હતું, 10 લીટર દૂધ આપતી હતી અને ટોટલ જવાબદારી ભેંસની 10 દિવસ આગળના વેતરમાં દૂધ હતું। ભેંસની કિંમત અંદાજિત 1,90,000। આ કિંમત વિરમભાઈ અંદાજિત રાખેલી છે। તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી થઈ જશે, કિંમત અંદાજિત રાખેલી છે। ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર અને ખીરસરા ગામે જોવા મળશે। ભેંસ લેવા માટે વિરમભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને એક મેસેજ કરી દેજો। યુટ્યુબ ચેનલની તમને લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી આ ભેંસ લઈ શકશો। વિડીયો નીચે વિરમભાઈના 997888 વાળા નંબર ઉપર ફોન કરી આ ભેંસ લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।